હું છું મમતા મહેતા. મારા રસોડામાં તમારું સ્વાગત છે. આ કોરોનાના કારણે લોકડાઉન તો ખુલી ગયું છે, પણ આ બધી જ વસ્તુ આપણને મળતી નથી. અને આવા સમયે આપણને ગળ્યું ખાવાનું મન થાય. અને આપણને ખબર છે કે ઘરની અંદર પણ 2 મહિનાથી પરિસ્થિતિના કારણે ઘણી બધી વસ્તુઓ ઓછી થઈ ગઈ હોય. તો આજે હું ગળ્યું પણ બતાવીશ, મીઠાઈ પણ બતાવીશ, અને ઘી કે તેલ વાપર્યા વગરની. અને આપણે એના માટે શું શું જોઈશે, તો આજે આપણે રસગુલ્લા બનાવીશું. તો રસગુલ્લા હું માત્ર 2 જ કોથળીના બતાવીશ કે આજે 2 કે 3 વ્યક્તિને થાય. તો મેં ગોલ્ડની કોથળી લીધી છે, આ દૂધ જોઈ શકો છો તમે. ત્યારબાદ એની અંદર બહુ જ ઓછી વસ્તુ વપરાશે. 2 કોથળી દૂધ છે તો 200 ગ્રામ ખાંડ જશે, અને ત્યારબાદ 2 ચમચી મેંદો જશે, અને આપણી પાસે હોય તો 2 ઇલાયચી અને થોડીક 8-10 તાર આપણે લઈશું, 8-10 તાર લઈશું. અને ત્યારબાદ 2 લીંબુ, અને એની અંદર એટલું જ પાણી લીધું છે જે દૂધને ફાટશે. હવે આપણે ચાલુ કરીશું દૂધને ગરમ કરીશું. દૂધ ગરમ કરવા આપણે ગેસ સ્ટાર્ટ કરીશું. તો આપણે આ 1 લીટર દૂધ ગરમ કરવા મૂકી દીધું, અને એને હું હલાવીશ કે જેથી નીચે ચોટે નહીં. આપણે આને વધારે ગરમ નથી કરવાનો, એક જ ઉભરો આવવા દેવાનો છે. એક ઉભરો આવ્યા પછી આપણે આને ફાડીશું. જે લીંબુનો રસ મેં તમને બતાવ્યો ને એનાથી 5 મિનિટ આપણે ઠંડુ પડવા દઈ અને પછી ફાડીશું. જે ઉભરો આવ્યા પછી આપણે આ પ્રોસેસ કરીશું. હવે આ દૂધનો આપણે ઉભરો આવી ગયો છે, આને હવે આપણે બંધ કરીશું અને 5 મિનિટ માટે ઠંડુ પાડી, અને એની અંદર હવે આપણે જે ઠંડુ એટલે એકદમ ઠંડુ નથી પાડવાનું, આને આપણે વરાળ નીકળે એટલું ઠંડુ પાડીશું. અને ત્યારબાદ આપણે એની અંદર લીંબુ નાખી અને એને ફાડીશું, અને એનું જે નીકળે એ આપણે પનીર નીકળશે. તો પનીર આપણે કેવી રીતે બનાવીએ છીએ, પનીરનો ઉપયોગ કેટલા એ પણ હું તમને બતાવીશ કે પનીરમાં આપણે પનીર બનાવી અને જો 2 કલાક માટે મૂકી દઈશું તો આપણે એને એક બહાર એની પર મૂકી રાખીશું. ત્યારબાદ ફ્રીજમાં મૂકીશું તો એકદમ સ્પંજી પનીર બનશે. અને એની અંદર પનીર ટિક્કા મસાલા, પાલક પનીર, પનીર ભુજી, એ બધા શાક પણ બને. એટલે આપણે એક વસ્તુ જો શીખીશું ને એની અંદર કેટલી વસ્તુનો ઉપયોગ કરશું એ પણ બતાવીશ. ત્યારબાદ આપણે ખાંડ મૂકીશું. તો ખાંડની આપણે ખાંડની ચાસણી નથી કરવાની, ખાંડને ખાલી ઓગળે એટલું જ આપણે ગરમ પાણી કરશું. હવે ખાંડનો ઉપયોગ પછી આપણને એમ થાય કે આ ખાંડ શું કરીશું, ખાંડનું પાણી પછી વધ્યા પછી શું કરીશું, તો એનો પણ કેટલો ઉપયોગ છે એ પણ હું જેમ જેમ બનાવતી જઈશ એમ કહેતી જઈશ કે જેમ કે ખાંડનું પાણી વધે તો આપણે એમાંથી ગુલાબજાંબુ બનાવી શકીએ, દાળ શાકમાં પણ વાપરી શકીએ, શક્કરપારામાં પણ ઉપયોગ કરી શકીએ, અને એથી પણ વધારે જો આપણે વધે તો થોડું ગાઢ બનાવી અને જલેબી પણ એમાંથી બનાવી શકીએ. એટલે વેસ્ટમાંથી બેસ્ટ. બેનો થોડીક વસ્તુમાંથી કેટલી અનેક વસ્તુ બને એ આપણે નાની અમથી અત્યારે કોરોનાની અંદર મારો એક નાનો એવો પ્રયત્ન છે કે બેનો બધી જ વસ્તુ હું તમને સરસ બતાવું અને ઓછામાંથી વધુ અને સરસ બધાને આપણા પરિવારવાળાને સરસ સારું આપણા ફેમિલીને ખવડાવીએ અને ઓછામાંથી સારી વસ્તુ બનાવી એ આપણે આવડત છે. અને અત્યારે આપણને ખબર છે કે મીઠાઈ મળતી નથી અને ગળ્યું ખાવાનું મન થયું હોય અને ઘી તેલ થોડુંક ઘરમાં ઓછું પ્રમાણમાં હોય તો આપણે એના વગર કઈ મીઠાઈ બનાવી શકીએ. તો આ રસગુલ્લા બનાવીએ તો રસગુલ્લા બજારમાં 300 થી 400 રૂપિયાના ભાવે મળે છે. જો બેનો આ શીખી જઈશું તો આપણે ઘરમાં બહુ સહેલા પડશે અને ઘરમાં પણ બધા ખાઈ શકશે. એટલે આપણે હવે આમાં મેં છે ને 2 લીંબુનો રસ અને એટલું સાદું પાણી ઉમેર્યું છે, અને ધીમે ધીમે આમાં દૂધમાં આપણે ઉમેરતા જઈશું. આપણે જોઈશું ને એટલું ઉમેરતા જઈશું આમાં. અને આ દૂધને ફાડવાની પ્રોસેસ છે. આપણે આમાંથી દૂધને ફાડી અને જે મસ્કો નીકળશે તમે જોઈ શકો છો, હમણાં છૂટું પડી જશે. હલાવતા જવાનું આવી રીતે. જુઓ બહેનો, આપણે આ લીંબુનો રસ ઉમેર્યો, લીંબુ અને પાણીનો રસ મિક્સ કર્યો, તો એની અંદર જો હવે આ દૂધની અંદર આ છૂટું પડી ગયું તમને દેખાશે. હવે આને આપણે શું કરીશું, એક ચાળણીમાં ચાળી લઈશું. એક ચાળણીમાં આપણે ગાળી લઈશું, અને એને ગાળ્યા બાદ આપણે આમાં ખટાશ હોય તો ખટાશને દૂર કરીશું. આ તમે જોઈ શકો છો કેટલું નીકળ્યું. હવે આ ખાટું આપણે એમ થાય કે આ નીચે પાણી વધ્યું એનું શું કરીશું, તો બેનો આ પાણીને પણ આપણે એમને આપણે જવા દઈશું નહીં. આ પાણીનો પણ આપણે સારી રીતે ઉપયોગ કરીશું. આ તમે જોઈ શકો છો આવી રીતે આપણે પનીર બનશે. આની અંદરથી 10 થી 15 આપણે રસગુલ્લા બનશે. અને આમાં ખટાશ નાખીએ છીએ એટલે આપણે ઠંડા પાણીથી પહેલાં તો આપણે એને ધોઈ લઈશું. આ તમે જોઈ શકો છો આટલું પનીર નીકળ્યું. આ 2 કોથળી દૂધની અંદરથી આપણે 150 થી 200 ગ્રામ જેટલું પનીર નીકળે, જોઈ શકો છો તમે. હવે આને આપણે શું કરીશું ખબર છે, એક સફેદ કપડું આપણા પાસે કોટનનું કપડું હોય તો એની અંદર લઈ લઈશું.
એની અંદર લઈ અને પૂરેપૂરું પાણી કાઢી લઈશું. નીચો આ મૂકી દઈશું, જોઈ શકો છો તમે. એની અંદર આપણે લઈ અને આવી રીતે લઈ અને બધું પાણી આપણે જો આવી રીતે નીચોઈ લઈશું. બધું જ પાણી કાઢી નાખીશું. ખટારે છે ને આ 200 ગ્રામ ખાંડ છે ને એને આપણે એનું ખાંડનું પાણી એટલે ચાસણી નથી કરવાની પણ ખાંડનું પાણી કરવાનું છે. તો આપણે એને મૂકી દઈશું. તો કેવી રીતે કરવાનું તો તમે જોઈ શકો છો. ગેસ ચાલુ કરી અને આ 200 ગ્રામ ખાંડની અંદર આપણે રસગુલ્લા કરવાના છે. તો આપણે ખાંડની ચાસણી નહીં કરી પણ ખાંડ ઓગળે એ પ્રમાણે આપણે કરશું. અને આ 3 થી 4 ગ્લાસ પાણી મૂકી દઈશું. અમે 4 ગ્લાસ નાના ગ્લાસ પાણી લીધા છે અને 200 ગ્રામ ખાંડ લીધી છે. 2 કોથળી દૂધની અંદર 200 ગ્રામ ખાંડ વપરાય. હવે તમે જોઈ શકો છો કે આપણે જે દૂધ ફાડ્યું એની અંદરથી આટલું પનીર નીકળ્યું છે. આ પનીર તમે જોઈ શકો છો 100 ગ્રામથી ઉપર થોડુંક હશે એટલે 10 થી 12 રસગુલ્લા બનશે. એની અંદર આપણે જો બાજુ અમે મૂકેલું છે ઓછામાં ઓછું 1.5 ચમચી આપણે આની અંદર આપણે મેંદો નાખીશું. અને આ તમે જોઈ શકો છો કે હું ખાંડ ઓગળે એટલું કરું છું અને પછી આને ઉકળવા દઈશું. એ ઉકળે ત્યાં સુધી આપણે આ જે આપણી પાસે મસ્કો છે આ પનીરનો એને આપણે આવી રીતે મસળીશું. આને એકદમ મસળવાનો છે અને જ્યાં સુધી આપણા હાથમાં ઘી ના છૂટે ત્યાં સુધી એકદમ મસળવાનો છે. અને ઘી છૂટે ત્યારબાદ આપણે આ મેંદો નાખીશું એટલે એને મસળવા દેવાનું છે આપણે. તમે જોઈ શકો છો આ આપણે જે બનાવ્યું હતું પનીર એ મેં મસળ્યું છે અને આ ત્યાં સુધી આપણે મસળવાનું કે આપણા હાથમાં ઘી ના છૂટે. તમે જોઈ શકો છો મારા હાથમાં ઘી છૂટ્યું છે. હવે આની અંદર આપણે માત્ર 2 ચમચી મેંદો નાખીશું. એટલે મારો હમણાં મેંદો અહીં ઢળ્યો તો 1 ચમચી. આ 1 ચમચી આપણે મેંદો આમાં ઉમેરીએ છીએ અને 1 ચમચી હું આમાંથી લઈશ. જો વધારે મેંદો નાખશો ને તો એનો કડક થઈ જશે, એકદમ સ્પોન્જી નહીં થાય, પોચા નહીં થાય. એટલે મેંદો બહુ માપે જ નાખવાનો. મેંદો વધારે પ્રમાણમાં અંદર નાખવાનો નહીં કારણ કે આ તો માત્ર બાઇન્ડિંગ માટે જ આપણે નાખવાનું છે. અને આ મેંદો આપણે આની અંદર ઉમેરી લઈશું. આની અંદર ઉમેર્યા પછી આપણને એમ થાય કે આ જે પાણી નીકળ્યું પનીરનું દૂધનું તો એનો શું ઉપયોગ તો આપણે જો ક્યારામાં નાખી શકીએ, થેપલાના લોટમાં બાંધી શકીએ, એ ખાટા પાણીનો કઢીમાં ઉપયોગ કરી શકીએ, અનેક રીતે આપણે ઉપયોગ કરી શકીએ. આ તમે જોઈ શકો છો એકદમ લોટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણે 2 કોથળી દૂધની અંદરથી આપણે પનીર બનાવ્યું અને પનીર બનાવ્યા બાદ ત્યારબાદ આપણે આ એકદમ ઘી છૂટે ત્યાં સુધી મેં મસળ્યું અને એની અંદર 2 ચમચી મેંદો નાખ્યો અને અત્યારે તમે જોઈ શકો છો 12 થી 13 આપણે રસગુલ્લા 2 કોથળી દૂધની અંદરથી 12 થી 13 રસગુલ્લા બનશે. મેં એકદમ નાના નથી બનાવ્યા, થોડાક મોટા બનાવ્યા છે એટલે તમે એકદમ જોઈ એકદમ પોચા અને સરસ થશે. આ તમે જોઈ શકો છો. ત્યાં સુધી આપણે આ ખાંડનું પાણી પણ ઉકળવા મૂકી દીધું હતું અને ખાંડનું પાણી પણ આપણું ઉકળી ગયું છે. તો આપણે ખાંડનું પાણી ઉકળી ગયું અને એની અંદર આપણે કેસર 7-8-10 દાણા અને 2 ઇલાયચી નાખી અને હલાવી દઈશું. આપણે કેસર નાખ્યું અને ઇલાયચી નાખી, બરાબર. હવે આની અંદર આપણે આ જે પનીરના ગોળા વાળ્યા ને એ અંદર મૂકી દઈશું એટલે એકદમ ફૂલી અને સરસ થશે. અને આ આપણે 20 મિનિટ સુધી ઉકળવા દઈશું. આની અંદર નથી ઘી જોઈતું કે નથી તેલ જોઈતું, સીધા એમાં સરસ થશે. જો કઠણ તમે વાળ્યા હશે ને તો બિલકુલ ફાટશે નહીં. અને આને આપણે 20 મિનિટ જો હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને એની અંદર તમે જોઈ શકો છો કે કેવા એકદમ ફૂલીને મોટા થયા છે. આને આપણે 10 મિનિટ પકવા દીધા છે અને એકદમ જો ખાંડની ચાસણીની અંદર પાણીની અંદર કેવા મોટા થઈ ગયા. આપણે નાના નાના બનાવ્યા હતા અને જોઈ શકો છો તમે કેવા મોટા થયા છે. હજુ આપણે આ ગેસ બંધ કરી અને આની અંદર જ આપણે 20 મિનિટ ઠંડા પડવા દઈશું. જુઓ બહેનો આપણા આ રસગુલ્લા એકદમ સરસ થઈ ગયા છે. 10 મિનિટ આપણે અંદર ઉકાળે અને 10 મિનિટ બહાર રાખીને બતાવું કે આ જો એકદમ સ્પંજી પોચા થઈ ગયા છે. હું તમને હાથમાં લઈ અને બતાવું. જુઓ જોઈ શકો છો આ એકદમ સરસ રસગુલ્લા આપણા બની ગયા છે. તમે જોઈ શકો છો ફૂલીને. આ મારો વિડીયો આજનું આપણું રેસીપી હતી રસગુલ્લા. અને એ જો તમને આ પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઈક જરૂર કરશો અને સબસ્ક્રાઈબ કરશો અને સ્વસ્થ રહો, ખુશ રહો.